રાઈ લઈ લીધી છે અને આપણી દાળ બફાઈ ગઈ હતી એને મેં કન્ટેનરમાં કાઢી લીધી છે। તો આપણે સામગ્રીમાં તો ટમેટાં, ધાણા ભાજી, અડધા લીંબુનો રસ, અહીં લીમડો, લવિંગ, તજ, બાજિયા અને તીખા લીધા છે। પછી આ આદુ મરચાંની મેં પેસ્ટ કરી લીધી છે। આ તજપાનું છે। અહીં મેં થોડીક ખાંડ લીધી છે અને અહીં મસાલિયા મેં લીધા છે આવી રીતના બધાય એ આપણે લઈશું। અને 1 કપ પાણી લીધું છે, 1 ગ્લાસ, અને આ બાફેલી દાળને મેં કાઢી લીધી છે। ચાલો હવે આપણે વઘાર મારીએ। તો અહીં મેં 2 ચમચ જેટલું તેલ લીધું છે અને આપણે થોડુંક પાકવા દઈશું, પછી આપણે રાઈને બધું નાખીશું। તો 2 મિનિટ પાકવા દઈશું લો ફ્લેમ ઉપર। તો અહીં આપણું તેલ ગરમ થઈ ચૂક્યું છે। હવે આપણે અડધી ટીસ્પૂન જેટલી રાઈ નાખી દઈશું, થોડુંક જીરું નાખીશું, આ આપણે મસાલા હતા એ નાખી દઈશું। તો રાઈ ફૂટી ગઈ છે। હવે આપણે અડધી ટીસ્પૂન જેટલી હિંગ નાખી દઈશું અને આપણે ટમેટાં નાખીશું। હવે આપણે જાડુ મરચાંની પેસ્ટ લીધી હતી એ લઈશું અને આ તજપાના પણ નાખી દઈશું। હવે આને કૂક થવા દઈશું 2 મિનિટ। તો અહીં આપણા મસાલા બધા પાકી ગયા છે, મીન્સ ટમેટાને। હવે આપણે આમાં મસાલા નાખી દઈશું। અડધી ટીસ્પૂન જેટલી ચટણી, થોડીક એવી હળદર, અડધી ટીસ્પૂન ધાણા જીરું। હવે આને મિક્સ કરી લઈશું સરખી રીતે। તો અહીં આપણો વઘાર એકદમ સરસ રીતે પાકી ગયો છે। હવે આપણે દાળ નાખીશું। તો અહીં લો ફ્લેમ ઉપર હું એને 2 મિનિટ પાકવા દઈશ। તો અહીં આપણી દાળ ઉકળી ગઈ છે। હવે એમાં આપણે અડધા લીંબુનો રસ નાખી દઈશું। તમે ચાહો તો આંબલી પણ નાખી શકો છો। અને અહીં હાફ ટીસ્પૂન જેટલી ખાંડ નાખી દઈશું અને આને આપણે સરખી રીતે હલાવી લઈશું। તમે જોઈ શકો છો કે મારી દાળ એકદમ તૈયાર થઈ ગઈ છે અને 2 મિનિટ કૂક કરવા દઈશું, થવા દઈશું। તો અહીં આપણી દાળ એકદમ પાકી ગઈ છે। હવે આપણે છેલ્લે ગાર્નિશ કરવા માટે ધાણા ભાજી નાખી દઈશું। તો આપણી ગુજરાતી તીખી દાળ એકદમ તૈયાર થઈ ગઈ છે। તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે। હવે આપણે આને સર્વ કરી લઈશું। તો બંધ કરી દઈશું ગેસ અને સર્વ કરી લઈશું। મારી દાળ તૈયાર થઈ ચૂકી છે। હવે આપણે એને એક કન્ટેનરમાં કાઢી લઈશું। તો અહીં દાળ સર્વ થઈ ગઈ છે। તો તમે આ દાળને ભાત સાથે ખાઈ શકો છો અને તમે આ દાળ એકદમ મસ્ત થઈ છે। અને તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। બાય બાય।